શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુગલ. કેમ છો બધા? મને પાક્કી ખાતરી છે કે તમે બધા સેફ છો. આજે હું સરસ મજાની ટિપ સાથે આવી છું. આપણા ફેસ પર કે આપણા બોડીના કોઈ પણ ભાગમાં વધારાના જે વાળ હોય છે ને, એ આપણને નથી ગમતા. ઓબ્વિયસલી કંઈ પણ વસ્તુ અતિ હોય એ બહુ જ હાનિકારક હોય. સો ઘણીવાર એવું હોય છે કે પાર્લરની ટ્રીટમેન્ટ આપણને હેવી પડતી હોય છે, બટ લેડીઝ હંમેશા પાર્લરનો ઇસ્તેમાલ કરતી હોય છે, યુઝ કરતી હોય છે, પાર્લરમાં જતા હોય છે. હવે એવી ઘણી બધી ટ્રીટમેન્ટો આવી ગઈ છે જેમાં આપણા વધારાના વાળ, અણગમતા વાળ આપણે એને કાપી શકીએ છીએ, એને બિલકુલ હટાવી શકીએ છીએ, રિમૂવ કરી શકીએ છીએ. બટ આજે જે હું તમને વસ્તુ બતાવી રહી છું એ એક જ વસ્તુ કરવાની છે, અને બે તમને બતાવી રહી છું. સો એનાથી તમારો ઘરમાંથી જ તમને વસ્તુ મળશે, એટલે તમારો ખર્ચો બિલકુલ થશે નહીં. બીજું, લેસર ટ્રીટમેન્ટ જે આપણે અપર મિડલ ક્લાસ વ્યક્તિ હોઈએ છીએ એને ક્યારેય એ વસ્તુ પોસિબલ જ નથી, આપણે કરતા જ નથી. બીજું, વાળ ન કાઢવા માટે જે આપણે વસ્તુ કોઈક વાર બીજાને જોઈને, એડમાં જોઈને પણ વસ્તુ કરી દેતા હોઈએ છીએ, એ નહીં કરવી જોઈએ. એ વસ્તુ હું તમને કહીશ. તો હાલ એક વસ્તુ હું તમને રેમેડી બતાવી રહી છું. ઘઉંનો લોટ લો, બેસન લો, એની અંદર હની નાખી દો, અને હની ના ફાવે, મધ ના ફાવે તો એલોવેરા જેલ અથવા દહીં અથવા દૂધ અથવા રોઝ વોટર અથવા નોર્મલ વોટર, આ ઓપ્શન આપે તમને. ગાઢું એકદમ પાણીથી પાતળું જેવું નહીં, નોર્મલી થીક, જેમ કે તમે અપર લિપ પર હોય, નેક પર હોય, અહીંયા હોય. સો તમે એને ત્યાં લગાવો. સુકાઈ જાય ત્યાં સુધી આપણા ફેસ પર રાખવાનું. તમે ધારો તો આખા ફેસ પર લગાવી શકો છો, એક ફેશિયલ તરીકે પણ એ કામ કરશે. પછી તમારે એને ઘસીને રબ કરીને કાઢવાનું. વાળ તરત નહીં નીકળે, ઓછા થશે, ધીમે ધીમે આવવાના બંધ થશે, પણ થશે. આ આપણા જે વાળના મૂળિયા હોય ને એને જડથી તોડી નાખવાનું કામ કરે, આપણી સ્કિનના છિદ્રો ખોલવાનું કામ કરે. બસ થઈ ગયું. થોડુંક વાર લાગશે, પણ આ ઘરગથ્થુ ઇલાજ છે. બીજી છે રાઈ હોય એને દરદરી કરી નાખવાની, થોડીક કૂટી દેવાની, અને બેસન સાથે એને મિક્સ કરીને એનો ખોળ બનાવીને ફેસ પર લગાવવાનો. સેમ એને પણ આપણા વાળ ખેંચાય, આપણા વાળ જ્યાં જ્યાં હોય ત્યાં ખેંચાય, પછી એને હાથથી રબ કરીને એને કાઢવાનું. આનાથી પણ સેમ આ જ વસ્તુ થશે. તરત કોઈ પણ વસ્તુ નહીં થાય, થતાં 1-2 મહિનો લાગશે, પણ હું તમને ગેરંટી આપું છું કે આના પછી તમારે લેસર ટ્રીટમેન્ટ નહીં લેવી પડે. હવે લેડીઝોને એક બહુ જ અજીબતી આદત હોય છે કે રેઝરનો ઉપયોગ કરતા હોય છે. સો એડમાં તો તમને હાથ પર રેઝર ચલાવતા બતાવે છે, બટ આવી ભૂલ ક્યારેય નહીં કરવાની. તમને ખબર નથી, એ સમયે તો વાળ નીકળી જશે, પછી જે વાળ ઉગશે ને એ જેન્ટ્સને વાળ જે ઉગતા હોય ને હાથ પર, એવા વાળ ઉગશે. અને પછી તમે એને વેક્સિંગથી પણ કાઢવા જશો તો પણ નહીં નીકળે. એટલે મહેરબાની કરીને હાથ પર વેક્સિંગ કરાવો તો ચાલશે, પણ રેઝરનો ઉપયોગ ના કરો, શેવિંગ ક્રીમનો ઉપયોગ ના કરો. આ વસ્તુનો ખાસ ધ્યાન રાખો. સો તમને આ મારી માહિતી કેવી લાગી તો શેર કરજો, તમારા ઓપિનિયન પણ ખાસ આપજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુગલ.